મુંબઈમાં ભયંકર વરસાદે 100 વર્ષ જૂનો રેકોર્ડ તોડ્યો, જેમાં એક જ દિવસમાં 500 મીમીથી વધુ વરસાદ નોંધાયો, જે સામાન્ય રીતે આખા ઓગસ્ટ મહિનામાં પડે છે. ભારતીય હવામાન વિભાગે મુંબઈ માટે રેડ એલર્ટ જાહેર કર્યું, જેમાં ચેમ્બુર, વર્લી અને દાદરમાં 100 મીમીથી વધુ વરસાદ નોંધાયો. છત્રપતિ શિવાજી મહારાજ આંતરરાષ્ટ્રીય વિમાન મથક પર રનવે પર પાણી ભરાતા 155 ફ્લાઇટ્સમાં વિલંબ અને 8 ફ્લાઇટ્સ ડાયવર્ટ થઈ. 2005ના પૂરમાં 944 મીમી વરસાદે 1094 લોકોના જીવ લીધા હતા અને આ વખતે પણ 2 મોત. નાપિયન્સી રોડ પર દિવાલ ધરાશાયી અને કાંજુર માર્ગમાં વીજળીનો કરંટ નોંધાયા. પોલીસ, NDRF અને BMC દ્વારા રેસ્ક્યુ ઓપરેશન ચાલુ છે, પરંતુ BMCની નબળી તૈયારીઓ પર ટીકા થઈ રહી છે, કારણ કે 2024નું ડ્રેનેજ બજેટ 40% અધૂરું રહ્યું. શું મુંબઈ ફરી પૂરનો સામનો કરશે?